હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું 28મી માર્ચના તમામ મહત્વના કરંટ અફેર. સૌથી પહેલા તો આપણી ટેલિગ્રામ ચેનલ છે એને જોઈન કરી લેજો. સ્ટાર એજ્યુકેશનની તમામ ઓફિશિયલ અપડેટ છે ટેલિગ્રામ ચેનલમાં મળતી રહેશે. માત્ર ટેલિગ્રામમાં જઈ સર્ચ કરો સ્ટાર એજ્યુકેશન એટલે આ પ્રકારે ટેલિગ્રામ ચેનલ મળી જશે. આ ઉપરાંત હવે આપણી એન્ડ્રોઈડ એપ્લિકેશન પણ અવેલેબલ છે. તો માત્ર પ્લે સ્ટોરમાં જઈ તમે સ્ટાર એજ્યુકેશન બાય હાર્દિક છાટવાર લખશો તો પણ તમને મળી જશે, અથવા ડિસ્ક્રિપ્શનની અંદર પણ આપણી એપ્લિકેશનની લિંક આપેલી છે. આ પ્રકારના ઓફિશિયલ લોગો વાળી તમને એપ્લિકેશનની લિંક પ્લે સ્ટોરમાં મળી જશે. શરૂ કરીએ આજનો વિડીયો 28 માર્ચના કરંટ અફેર. અને બાકી બીજો એક વાત કરી દઉં તમને કે જેટલા પણ વિડીયો બાકી હતા 17 તારીખથી લઈને 21 તારીખ સુધીના, તો એ બધા જ વિડીયો છે મેં કવર કરી લીધા છે, બરાબર. અને હવે કોઈ પણ વિડીયો છે મારા તરફથી પેન્ડિંગ રહેતો નથી. તો દરેક દિવસોના કરંટ અફેર છે અપ ટુ ડેટ આપણી યુટ્યુબ ચેનલ ઉપર થઈ ગયા છે. ચાલો શરૂ કરીએ. સૌથી પહેલો ક્વેશ્ચન, તાજેતરમાં નઈ રોશની યોજના છે એ ચર્ચામાં રહેલી છે, આ કયા મંત્રાલયની યોજના છે? તો નઈ રોશની યોજના છે, બરાબર, એ લઘુમતી બાબતોના મંત્રાલયની યોજના છે. તો ઓપ્શન સી આપણો આન્સર થશે. હાલમાં જ લઘુમતી બાબતોના મંત્રાલય દ્વારા છે નઈ રોશની યોજના છે એની શરૂઆત કરવામાં આવેલી છે. શું છે આ યોજના એ પણ જાણી લઈએ. તો આના અંતર્ગત છે, આ યોજના અંતર્ગત લઘુમતી સમુદાયની અંદર આવતી જે મહિલાઓ છે જેની ઉંમર 18 થી 65 વર્ષ છે, તો એમને સ્કિલ ડેવલપમેન્ટ ટ્રેનિંગ આપવામાં આવશે. ઓકે. અને બાકી આમાં તમને વધારાનું એવું પૂછી શકે કે લઘુમતી બાબતોના મંત્રી કોણ છે? તો મુખ્તાર અબ્બાસ નકવી એ લઘુમતી બાબતોના મંત્રી છે. ઓકે. બાકી લઘુમતી બાબતોની અંદર કેટલા ધર્મનો સમાવેશ થાય, એક ક્વેશ્ચન એવો પૂછી શકે આમાંથી. તો લઘુમતી બાબતોની અંદર છે કુલ 6 ધર્મનો સમાવેશ થાય. આ 6 ધર્મની અંદર મુસ્લિમ, જૈન, બૌદ્ધ, શીખ, પારસી અને ક્રિશ્ચિયનનો સમાવેશ થાય છે. જેમાં સૌથી વધુ વસ્તી છે લઘુમતી બાબતોમાં મુસ્લિમ વસ્તી છે આપણા ભારતમાં. બીજા નંબરે ક્રિશ્ચિયન આવે છે, ત્રીજા નંબરે શીખ આવે છે, ચોથા નંબરે બૌદ્ધ આવે છે, પાંચમા નંબરે જૈન અને પારસી સાવ ઓછા છે, 0.006% જેટલા, બરાબર. અને આ જેટલા પણ ટકાવારી લખેલી છે આમાંથી પણ પ્રશ્ન પૂછાઈ શકે છે પરીક્ષાની અંદર. જીપીએસસી જેવી પરીક્ષામાં ડાયરેક્ટ ક્વેશ્ચન આવે કે ભાઈ 2011 ની વસ્તી ગણતરી પ્રમાણે મુસ્લિમ ધર્મની વસ્તી ખાલી જગ્યા છે, ક્રિશ્ચિયન ધર્મની વસ્તી ખાલી જગ્યા છે, બૌદ્ધ ધર્મની વસ્તી ખાલી જગ્યા છે. તો આ ડાયરેક્ટલી ક્વેશ્ચન અહીંથી આવી શકે, બરાબર. તો દરેકની ટકાવારી પણ યાદ રાખજો. મુસ્લિમ ધર્મની કેટલી છે વસ્તી? 14.2%, 2011 ની વસ્તી ગણતરી પ્રમાણે. ક્રિશ્ચિયન ધર્મની 2.3%, શીખ ધર્મની 1.7%, બૌદ્ધ ધર્મની 0.7%, જૈન ધર્મની 0.4% અને પારસી છે 0.006%, બરાબર. તો આ બધી માહિતી છે, પરીક્ષામાં બહુ ઉપયોગી બનશે. ચાલો એના પછી છે, હાલમાં જ પાર્ક સ્ટ્રેટ અને પાર કરનાર વિશ્વની સૌથી ઓછી ઉંમરની અને સૌથી ઝડપી તૈરાક કોણ બન્યું છે? વિશ્વના સૌથી ઓછી ઉંમરના અને સૌથી ઝડપી તૈરાક બન્યા છે જીઆરઆઈ, જેમણે પાર્ક સ્ટ્રેટ પાર કર્યું છે. હવે પ્રશ્ન એ થશે તમને, આ પાર્ક સ્ટ્રેટ શું છે, બરાબર? તો એ તમને સમજાવી દઉં. ભારત છે એકમાત્ર દેશ એવો છે જેની સાથે સમુદ્રી બોર્ડર ધરાવે છે, બરાબર. તો એ કયો છે? શ્રીલંકા. શ્રીલંકા સાથે આપણી સમુદ્રી બોર્ડર છે જે ઓળખાય છે પાર્ક સ્ટ્રેટ તરીકે, બરાબર. અને જે જીઆરઆઈ છે એમણે અહીંથી આટલું જે અંતર છે, બરાબર, એ કેટલું છે? તો કે 28.5 કિલોમીટર. આ આટલું અંતર છે, બરાબર, માત્ર ને માત્ર 13 કલાકની અંદર છે પાર કર્યું. અને સૌથી ઓછી ઉંમરના અને સૌથી ઝડપી તૈરાક બની ગયા જીઆરઆઈ, પાર્ક સ્ટ્રેટને પાર કરનારા, બરાબર. અને જે આની પહેલા જે રેકોર્ડ હતો એ બુલા ચૌધરીના નામે હતો. એમણે 13 કલાક ને 55 મિનિટની અંદર આ રેકોર્ડ બનાવેલો હતો. અને એમણે આનો જીઆરઆઈ છે એમણે બુલા ચૌધરીનો રેકોર્ડ તોડી નાખ્યો. બુલા ચૌધરીએ આ રેકોર્ડ બનાવેલો હતો 2004માં, બરાબર. બાકી જીઆરઆઈ ની વાત કરું તો એક દિવ્યાંગ વ્યક્તિ પણ છે, બરાબર. ઓટિઝમની બીમારીથી તેઓ પીડિત છે અત્યારે અને દિવ્યાંગ વ્યક્તિ છે જીઆરઆઈ. તો આટલી બીમારી હોવા છતાં પણ એમણે આ સિદ્ધિ મેળવી છે. ચાલો એના પછી તાજેતરમાં પંજાબ વિધાનસભાના નવા અધ્યક્ષ કોણ બનેલું છે? તો પંજાબ વિધાનસભા છે, બરાબર, એના નવા અધ્યક્ષ બન્યા છે કુલતારસિંઘ સંધવા. કુલતારસિંઘ સંધવા છે, બરાબર, એ પંજાબ વિધાનસભાના નવા અધ્યક્ષ બન્યા છે. તો આન્સર આવશે
કુલતારસિંહ સંધવા. બાકી મુખ્યમંત્રી પંજાબના નવા કોણ બન્યું છે? ભાગવત માન. આમ આદમી પાર્ટી ત્યાં વિજેતા બનેલી, 92 સીટ મળેલી. આ બધી માહિતી યાદ રાખજો. પંજાબ વિધાનસભા છે એના નવા અધ્યક્ષ તરીકે કુલતારસિંહ સંધવા છે, એમની નિયુક્તિ થઈ છે. પંજાબમાં કેટલામી વિધાનસભાની ચૂંટણીનું આયોજન થયેલું? એક ક્વેશ્ચન એવો પૂછે તો યાદ રાખજો 16મી વિધાનસભાની ચૂંટણી થયેલી છે. અવારનવાર રિવિઝન કરાવું છું જેથી મગજમાં બેસતું જાય. અને કેટલી બેઠકો માટે ચૂંટણી લડાઈ હતી ત્યાં? તો કે 117 બેઠકો માટે ચૂંટણી થઈ હતી, જેમાં 92 સીટ આમ આદમી પાર્ટીને મળેલી, સૌથી વધુ એમને જ મળેલી, અને એ વિજેતા બન્યું. તો એમના મુખ્યમંત્રી તરીકે ભાગવત માન મુખ્યમંત્રી બન્યા. ત્યાંના રાજ્યપાલ ગુરમીત સિંઘ છે. અને બાકી પંજાબમાં ચૂંટણી માટે એક મેસ્કોટ શુભંકર પણ રાખવામાં આવ્યું. જેમ કેમ રમતોમાં રાખવામાં આવે એવી રીતે ત્યાં મેસ્કોટ રાખવામાં આવ્યું હતું, શેરા. એ શું હતું? સિંહ હતો, લાયન. બરાબર, તો એ પણ યાદ રાખજો. શેરા શું હતું? સિંહ. વિશ્વ રંગભૂમિ દિવસ એ ક્યારે ઉજવાય છે? વિશ્વ રંગભૂમિ દિવસ 27મી માર્ચે ઉજવાય છે. તો આન્સર આવશે 27 માર્ચ. ઓપ્શન સી આપણો આન્સર થશે. હાલમાં જ 27મી માર્ચે વર્લ્ડ થિયેટર ડે અથવા તો વિશ્વ રંગભૂમિ દિવસની ઉજવણી કરવામાં આવેલી. સૌથી પહેલી વખત આ દિવસ 1962માં ઉજવાયેલો. અને આ દિવસની ઉજવણી કોણ કરે છે? ઇન્ટરનેશનલ થિયેટર ઇન્સ્ટિટ્યૂટ. એમના દ્વારા આની ઉજવણી કરવામાં આવે છે. ઇન્ટરનેશનલ થિયેટર ઇન્સ્ટિટ્યૂટ છે આની ઉજવણી કરે છે. હાલમાં જ છે ભારતીય નૌસેનાના કયા જહાજને રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદ દ્વારા પ્રેસિડેન્ટ કલરથી સન્માનિત કરવામાં આવેલું છે? તો રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદ એમણે ભારતીય નૌસેનાનું જે INS વલસુરા નામનું જહાજ છે એને પ્રેસિડેન્ટ કલરથી સન્માનિત કરેલું છે. બરાબર, અને INS વલસુરા છે એ ભારતીય નૌસેનાનું ટ્રેનિંગ સેન્ટર પણ છે. ગુજરાતના જામનગરમાં આવેલું છે. અહીં તમે જોઈ શકો છો ઇમેજની અંદર INS વલસુરા ટ્રેનિંગ સેન્ટર છે ભારતીય નૌસેનાનું. બરાબર, અને INS વલસુરા નામનું જહાજ છે જેને રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદે પ્રેસિડેન્ટ કલરથી સન્માનિત કરેલું છે. બાકી જામનગરની વાત આવી તો હાલમાં જ જામનગરનું ખીજડીયા પક્ષી અભયારણ્ય યાદ હોવું જોઈએ. ખીજડીયા વન્યજીવ પક્ષી અભયારણ્ય રામસર સાઇટનો દરજ્જો મળેલો હતો. હાલમાં જ આ લેટેસ્ટ પોઈન્ટ છે, આ પણ યાદ રાખજો. બરાબર, બાકી થોડાક આવા જ પ્રેસિડેન્ટ કલર છે જાહેર થયા છે છેલ્લા 2-4 મહિનાની અંદર, તો એ બધા તમને રિવિઝન કરાવી દઉં. સપ્ટેમ્બર 2021માં જે પ્રેસિડેન્ટ કલરથી સન્માનિત કરવામાં આવેલું હતું એ જહાજનું નામ છે INS હંસા. આ પણ રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદે કરેલું હતું. આ ઉપરાંત ડિસેમ્બર 2021માં રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદે હિમાચલ પ્રદેશની પોલીસ છે એને પ્રેસિડેન્ટ કલરથી સન્માનિત કરેલું હતું. અને જાન્યુઆરી 2022ની અંદર છે રામનાથ કોવિંદે હરિયાણાની પોલીસ છે એને પ્રેસિડેન્ટ કલરથી સન્માનિત કરેલું હતું. તો આ બધા જ યાદ રાખજો. લેટેસ્ટ હમણાં જેટલા પણ પ્રેસિડેન્ટ કલર સન્માનિત કરેલા છે એ બધા જ અગત્યના પોઈન્ટ અહીંયા રિવાઇઝ થઈ ગયા તમને. બરાબર, એક પોઈન્ટ આવી ગયા છે. મારા ખ્યાલથી આમાં કશું બાકી રહેતું નથી. ચાલો, ક્વિક ન્યૂઝ પણ એટલા જ અગત્યના છે. ક્વિક ન્યૂઝની ચર્ચા કરીએ. સૌથી પહેલો ક્વેશ્ચન છે ક્વિક ન્યૂઝમાં, સુજલામ 2.0 અભિયાન છે હાલમાં જ ભારતના કયા મંત્રાલય દ્વારા શરૂ કરવામાં આવેલી એક પહેલ છે? તો સુજલામ છે 2.0 એ જલશક્તિ મંત્રાલયે શરૂ કરેલી એક પહેલ છે. જલશક્તિ મંત્રાલયના મંત્રી કોણ છે? ગજેન્દ્રસિંહ શેખાવત. તો એમણે આ પહેલ શરૂ કરી છે સુજલામ 2.0. બરાબર, એના પછીનો ક્વેશ્ચન જોઈએ. તાજેતરમાં ભારતની વાર્ષિક નિકાસ છે ચાલુ વર્ષ માટે સૌ પ્રથમ વખત છે કેટલા ડોલરને પાર પહોંચી છે? તો સૌથી પહેલી વખત એવું થયું છે કે ભારતની વાર્ષિક નિકાસ છે બરાબર એ $400 બિલિયન પાર પહોંચી છે. આની પહેલા જે મેક્સિમમ આંકડો હતો 2018-19 માટે હતો બરાબર, $330 બિલિયન આપણે વાર્ષિક નિકાસ કરેલી હતી 2018-19માં. ગયા વર્ષની વાત કરું તો ગયા વર્ષે $291 બિલિયન નિકાસ કરેલી અને આ વખતે $400 બિલિયન આપણી નિકાસ પાર પહોંચી ગઈ છે. તો અત્યાર સુધીની સૌથી હાઈએસ્ટ છે. હજી માર્ચ એન્ડિંગ બાકી છે, 31 માર્ચ સુધીમાં આ 410 સુધી પહોંચશે એવો અંદાજો છે. બરાબર, ચાલો એના પછી તાજેતરમાં નાસાએ આર્ટિમસ મિશનની શરૂઆત કરી છે. નીચેનામાંથી શેને લગતું મિશન છે? આર્ટિમસ મિશન છે કયા ગ્રહ સાથે અથવા તો કોની સાથે સંકળાયેલું છે? ચંદ્ર સાથે સંકળાયેલું છે. તો આન્સર આવશે ચંદ્ર. મૂન મિશન છે નાસાનું આર્ટિમસ મિશન. એકચ્યુઅલમાં 2024માં છે ફરી પાછું નાસા માનવોને ચંદ્ર ઉપર મોકલવાનું છે, પણ અત્યારે જે યાન મોકલ્યું છે એ માનવ રહિત યાન છે, ચંદ્ર ઉપર મોકલ્યું છે. ફૂલદેઈ નામનો તહેવાર જે ફૂલોનો તહેવાર છે આ કયા રાજ્યની અંદર ઉજવવામાં આવે છે?
આ ઉત્તરાખંડનો તહેવાર છે તો આન્સર આવશે ઉત્તરાખંડ. ઉત્તરાખંડની અંદર ફૂલદેઈ તહેવારની ઉજવણી કરવામાં આવેલી. હાલમાં જ 30 માર્ચ 2022 રોજ બિમસ્ટેક શિખર સંમેલન એનું આયોજન કયો દેશ કરશે? તો આનું આયોજન કરશે શ્રીલંકા. 5મું સંસ્કરણ છે આ શિખર સંમેલન. તાજેતરમાં 19મી એશિયાઈ 100 યુપી બિલિયર્ડ્સ ચેમ્પિયનશિપ એનું ટાઇટલ કોણે જીતેલું છે? આ ટાઇટલ જીતેલું છે પંકજ અડવાણીએ. તો આન્સર આવશે પંકજ અડવાણી. હાલમાં જાપાને આવનાર 5 વર્ષમાં ભારતમાં કેટલા રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ લાવવા અંગે જાહેરાત કરેલી છે? તો આવનારા 5 વર્ષની અંદર છે જાપાન 3.2 લાખ કરોડ રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ કરશે. કેટલું? 3.2 લાખ કરોડ રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ આવનારા 5 વર્ષમાં કરશે. કયો દેશ કરશે? જાપાન કરશે. યાદ રાખજો, અગત્યનું પોઈન્ટ છે. હાલમાં જ ઉજવાયેલ વર્લ્ડ ઓરલ હેલ્થ ડે એની થીમ શું હતી? તો એની થીમ હતી બી પ્રાઉડ ઓફ યોર માઉથ. બી પ્રાઉડ ઓફ યોર માઉથ. એના પછીનો ક્વેશ્ચન છે 20 થી 26 માર્ચ દરમિયાન ઉજવવામાં આવેલ આંતરરાષ્ટ્રીય કિશોર સ્વાસ્થ્ય સપ્તાહ. આની થીમ શું છે? આની થીમ છે ટ્રાન્ઝિશન્સ. ટ્રાન્ઝિશન્સ આ એની થીમ છે. બરાબર. તો વિડીયો આજનો સમાપ્ત થાય છે 28મી માર્ચનો. મળશું આવતીકાલે 29મી માર્ચના વિડીયોની અંદર. બાકી એપ્લિકેશનની અંદર છે જુદા જુદા કોર્સ માટે જુદી જુદી પ્રાઇસ આપેલી છે અને તમારે જો બધા જ સબ્જેક્ટ લેવા હોય બરાબર તો 999 રૂપિયાની એક સ્કીમ છે જેના અંતર્ગત બધા સબ્જેક્ટ તમને મળી જશે. આવનારા 6 મહિનાની અંદર તમામ સબ્જેક્ટનો અભ્યાસક્રમ છે પૂરો કરવામાં આવશે. તો આ એક ખાસ તમારે જો બધા સબ્જેક્ટ લેવા હોય તો અત્યાર માટે આ 999 રૂપિયાના પ્રાઇસમાં તમને આ મળશે. તો વિડીયો સમાપ્ત થાય છે. મળશું આવતીકાલે નેક્સ્ટ વિડીયોમાં નવા કરંટ અફેર સાથે. ત્યાં સુધી રજા લેશું. આવજો. બાય બાય. ગુડ નાઇટ. શુભરાત્રી. થેન્ક યુ ફોર વોચિંગ સ્ટાર એજ્યુકેશન.